સુરતમાં એપ્લિકેશન મારફતે લોનના નામે ચાલતી છેતરપિંડીને લઈને કોંગ્રેસ દ્વારા જાહેર કરાયો હેલ્પલાઇન નંબર. છેલ્લા 2 વર્ષોથી કોરોના કાળમાં લોકોની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ વિકટ બની ગઈ છે. આ દરમિયાન ગૂગલ પ્લે સ્ટોર પર તત્કાલ લોન આપવાના નામે ચાલતી છેતરપિંડીને લઈને કોંગ્રેસ મેદાનમાં ઉતર્યું છે. લોનને નામે ફસાતા યુવાનોની મદદ માટે કોંગ્રેસ દ્વારા હેલ્પલાઇન નંબર રજૂ કરવામાં આવ્યો છે, જે નીચે સ્ક્રીન પર પણ તમે જોઈ શકો છો. આ નંબર છે 9904670696. એપ્લિકેશન મારફતે બ્લેકમેઇલ કરવામાં આવે છે. કોંગ્રેસ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સામાન્ય લોકો પાસે અમુક ફરિયાદ મળતા ખબર પડી છે કે ગૂગલ પ્લે સ્ટોર પર આવી સેંકડો એપ્લિકેશન્સ છે કે જે ગેરકાયદેસર રીતે ફક્ત આધાર કાર્ડ અને પેન કાર્ડ સબમિટ કરાવીને એક સેલ્ફી પર 1000 રૂપિયાથી 5000 રૂપિયા સુધીની એક અઠવાડિયા માટે લોન આપે છે. પણ આ લોન બદલ અઠવાડિયે 40%, માસિક 250 ને વાર્ષિક લગભગ 2400% જેટલું ગેરકાયદેસર વ્યાજ વસૂલ કરે છે. એપ્લિકેશન ડાઉનલોડ અને ઇન્સ્ટોલ કરતી વખતે બીજી એપોની જેમ આ એપ્લિકેશન દ્વારા તમારા ફોનની અમુક પરમિશન લઈ લેશે, જેને લીધે તમારા ફોનમાં રહેલા તમામ ડેટા, જેમ કે આપના કોન્ટેક્ટ, ફોટા, ફોન, બીજાના ફોનમાં રહેલ ડેટા આ એપ્લિકેશનના સર્વરમાં પહોંચી જાય છે. અને પછી 6 દિવસ પછી આવું માતબર વ્યાજ સાથે રકમ વ્યક્તિ જો પાછી ના આપી શકે તો એના ફોનમાં રહેલા ડેટાને આધારે બ્લેકમેઇલ કરવાનું ચાલુ કરે છે. રૂપિયાની ગેરકાયદેસર રીતે ઉઘરાણી કરવામાં આવે છે. હાલના દિવસોમાં સામાન્ય લોકોમાં પાસેથી મળતી માહિતી મુજબ ગેરકાયદેસર લોન એપ્લિકેશન દ્વારા સામાન્ય લોકોને તેમની આર્થિક પરિસ્થિતિનો દુરુપયોગ કરી તાત્કાલિક લોન અપ્રૂવ કરી પૈસા તાત્કાલિક બેંક એકાઉન્ટમાં આવી લોન એપ્લિકેશન દ્વારા કરવામાં આવે છે. ત્યારબાદ પૈસાની ઉઘરાણીના કોલ્સ વારંવાર કરવામાં આવે છે. ત્યારબાદ આવી લોન એપ્સ દ્વારા ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં આશરે માસિક 200% સુધીનું વ્યાજ ઉઘરાવવામાં આવે છે, જે તદ્દન ગેરકાયદેસર છે. આ ઉપરાંત જે રકમ બેંક દ્વારા મંજૂર કરવામાં આવે છે તેના કરતાં 1.5 રૂપિયા ખાતામાં જમા કરવામાં આવે છે અને સમય પૂરો થતાં સંપૂર્ણ રૂપિયાની ચૂકવણી માટેની ગેરકાયદેસર રીતે ઉઘરણી કરવામાં આવે છે. સાયબર ક્રાઇમ સહિત પોલીસ કમિશનર સાથે આ બાબતે ચર્ચા કરવામાં આવશે. દીપ નાયક, જે કોંગ્રેસના નેતા છે, તેમણે કહ્યું હતું કે સાયબર ક્રાઇમમાં આ પ્રકારે ખૂબ જ મોટા પ્રમાણમાં યુવાનો ફસાઈ રહ્યા છે અને તે લોકોની મદદ કરવા માટે એમણે એક હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે, જેના થકી આવા યુવાનો અમારા સંપર્કમાં આવશે તો અમે એનો ઉકેલ લાવવા માટે પ્રયાસ કરીશું. સાયબર ક્રાઇમ સહિત પોલીસ કમિશનર સાથે આ બાબતે ચર્ચા કરવામાં આવશે. આ પ્રશ્નને વિધાનસભામાં પણ અમારા વિરોધ પક્ષના નેતા દ્વારા ઉઠાવવામાં આવશે. કેન્દ્રમાં અમારા નેતાઓ આ બાબતે નાણાં મંત્રાલયને પણ રજૂઆત કરશે. રિપોર્ટિંગ ન્યૂઝ અર્ચના સરોદે સાથે સુનિલ પાટીલ, સ્પીડ ન્યૂઝ 17, સુરત. દીપ સુરેશભાઈ નાયક, સુરત શહેર કોંગ્રેસ ઉપપ્રમુખ. ગૂગલ પ્લે સ્ટોર ઉપર ઘણી બધી ગેરકાયદેસર જે આરબીઆઈને ગાઈડલાઇનની વિરુદ્ધનો લોન એપ્લિકેશનો ની ફરિયાદ અમારા જાણમાં આવી. આ જાણમાં આવ્યા પછી અમે પોતે અનુભવ કરવા માટે આવી એપ્લિકેશનો ડાઉનલોડ કરી અને એના ઉપરથી લોનો લીધી ત્યારે અમને ખબર પડી કે આ એપ્લિકેશનો માસિક 200% અને વાર્ષિક 2400% જેવું વ્યાજ વસૂલ કરે છે. વ્યાજ ના આપી શકવાની સુરતમાં તમારા ફોનના તમામ ડેટા, તમારા કોન્ટેક્ટ નંબર અને તમારા ફોટા સહિતનો દુરુપયોગ કરીને આટલું વ્યાજ ચૂકવવાની તમારા ઉપર દબાણ ઊભું કરે છે. એ બાબત ધ્યાનમાં આવતા અમે લોકોએ આજે અને આના સિવાય બેંકો બી છેલ્લા 2 વર્ષથી કોરોના કાળમાં જ્યારે આર્થિક પરિસ્થિતિ લોકોની કપરી છે ત્યારે બેંકો બી ઘણીવાર ગેરકાયદેસર રીતે લોકો ઉપર પૈસા વસૂલ કરવા દબાણ કરે છે. તો આ બાબતે ધ્યાનમાં આવતા ને લોકોને તકલીફ નડતા અમે અમારા નેતાઓ શક્તિસિંહ ગોહિલ સાહેબ, સુખરામસિંહ રાઠવા સાહેબ, એમને ચર્ચા કરી અને નેશદભાઈ સાથે ચર્ચા કરીને આજરોજ સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રજાને આ તકલીફ પજાવતા અમે હેલ્પલાઇન નંબર શરૂ કરવાનો નક્કી કર્યો છે. 9946470696. અમે પ્રજાને વિનંતી કરીએ છીએ કે તમને જો આ બાબતની કોઈ બી તકલીફ નડતી હોય તો આ હેલ્પલાઇન નંબર પર આપ ફોન કરી શકો છો. સુરત શહેર કોંગ્રેસનું લીગલ સેલ આપને આ બાબતથી મદદરૂપ થવા તમામ પ્રકારનું કાયદાકીય રક્ષણ આપશે. અમે આ બાબતે પોલીસમાં, સાયબર પોલીસમાં ફરિયાદ કરી છે, જેનો ફરિયાદી હું ખુદ પોતે છું અને એ બાબતે એમણે કીધું છે કે લોકો આગળ કાર્યવાહી ચાલુ છે.